હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. રીંગણનું શાક તો તમે 100 વાર બનાવ્યું હશે, પણ એકદમ સરળ રીતે ઘરમાં જ રહેલી સામગ્રીનો યુઝ કરીને એકદમ નવી રીતે શાક બનાવવાની રેસીપી શેર કરીશ કે જેનો સ્વાદ તમારા દાઢે રહી જશે અને જેને રીંગણ ન ભાવતા હોય ને એ પણ વારંવાર માંગીને ખાશે એટલું ટેસ્ટી શાક બનશે. તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો રેસીપી બનાવવા માટે અહીંયા મેં 2 લીલા રીંગણ લીધા છે. આ દેશી રીંગણ છે, એને આપણે સારા પાણીએ ધોઈ લેવાના છે. ત્યારબાદ આપણે ઉપરના ડીચા કાઢી આ રીતે એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે અને એને આપણે પાણીમાં રાખીશું જેથી રીંગણ આપણા કાળા નહીં પડે. રીંગણ એકદમ સરસ કૂણા છે, બિલકુલ પણ બી નથી એમાં. હવે આપણે શાક બનાવીશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ હવે તેમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું. સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમાટરને એકદમ ઝીણા સમાર્યા છે, એને આપણે ઉમેરી દઈશું અને ઉપરથી થોડીવાર કવર કરશું જેથી વઘાર છે એ ઉડે નહીં. થોડીવાર બાદ આપણે ખોલી લઈશું અને ટમેટાને તેલમાં એકદમ સારી રીતે મિક્સ કરી સાતળશું. પણ ટમેટાં એકદમ સરસ ચડી જાય અને એકદમ ટેસ્ટી ગ્રેવી બને એના માટે અહીંયા મેં 1 મોટી ચમચી લસણની ચટણી લીધી છે. તો હવે એ ચટણી આપણે તેલમાં ઉમેરી દેવાની છે. તમારી પાસે લસણની ચટણી ના હોય તો તમે લસણને ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. અને લસણની ચટણી કઈ રીતે બનાવવાની એની રેસીપી ઓલરેડી મેં શેર કરી છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું અને ત્યારબાદ કવર કરી ટમેટાને આપણે ચડવા દઈશું. તો લગભગ 3-1 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને બધા જ ટમાટર છે એકદમ સરસ ચડી ગયા છે અને એકરસ થઈ ગયા છે. હવે અહીંયા મેં જે વાલોળ આવે એના બી લીધા છે. તમારી પાસે વાલોળ ના હોય તો સ્કીપ કરી શકો છો અને આની જગ્યાએ તમારે વટાણા એડ કરવા હોય તો તમે લીલા વટાણા પણ એડ કરી શકો છો. અને તમારી પાસે વટાણા વાલોળ કંઈ ના હોય તો તમે ખાલી રીંગણનું આ શાક પણ બનાવી શકો છો. તો અહીંયા મેં અડધો કપ જેટલા વાલોળના દાણા લીધા છે અને 2 રીંગણને આ રીતે ટુકડા કટ કરીને ઉમેર્યા છે. એકદમ સારી રીતે આપણે મિક્સ કરશું અને મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે વાલોળ અને રીંગણને ચડવા દેવાના છે. તો આપણે ઢાંકણ બંધ કરશું અને લગભગ 5 થી 7 મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. શાક થાય છે ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો જે લસણની ચટણીવાળી વાડકી હતી એમાં મેં 3 ચમચી જેટલું દહીં લીધું છે. એમાં આપણે અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1.5 થી 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરશું. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણો આ દહીંવાળો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. રીંગણનું શાક તો તમે 100 વાર બનાવ્યું હશે, પણ એકવાર મારા કહેવા ઉપર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર ઘરમાં બધા જને ભાવશે, બધા આંગળા ચાટી જશે એટલું ટેસ્ટી આપણું આ શાક બનશે. તો તૈયાર મસાલાને આપણે સાઈડમાં રાખીશું અને બીજી બાજુ 7 થી 8 મિનિટ બાદ આપણે શાકને ખોલીને ચેક કરશું. તો રીંગણ પણ એકદમ સરસ સતળાઈ ગયા છે અને બી પણ એકદમ સરસ સતળાઈ ગયા છે. તો હવે આપણે જે તૈયાર કરેલો મસાલો હતો દહીંવાળો એ બધો જ મસાલો આપણે શાકમાં ઉમેરી દેવાનો છે અને એકદમ સારી રીતે મિક્સ કરશું. આ મસાલો એડ કરવાથી ગ્રેવી જે છે એકદમ સરસ બનશે અને રીંગણના શાકનો સ્વાદ જ બદલાઈ જશે. જેને રીંગણ ન ભાવતું હશે ને એ પણ માંગીને ખાશે એટલું આ ટેસ્ટી શાક બનશે. તમે જોઈ શકો છો કે બધી જ ગ્રેવી એકદમ સરસ શાક સાથે મિક્સ થઈ ગઈ છે અને ઉપરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. આપણે રીંગણ એડ કર્યા છે, કડસા ન લાગે માટે આપણે થોડી ખાંડ ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. તમને મારી આજની આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. હવે આપણે ગ્રેવી માટે પાણી ઉમેરીશું. તો લગભગ અહીંયા મેં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે. રસો તમારે જેવો જોઈતો હોય એ પ્રમાણે તમે પાણી વધુ ઓછું કરી શકો છો. કવર કરશું અને કવર કરીને આપણે શાકને વધુ 4 થી 5 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. તો 4 થી 5 મિનિટ થઈ ગઈ છે. ખોલીને આપણે ચેક કરશું. તમે જોઈ શકો છો ઉપર ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે અને શાક આપણું ચડી ગયું છે. આપણે રીંગણને આ રીતે ચેક કરી લઈશું. રીંગણ પણ સરસ બફાઈ ગયા છે અને દાણાને પણ આપણે હાથ વડે આ રીતે મેશ કરીને ચેક કરશું. એકદમ પરફેક્ટ દાણા પણ ચડી ગયા છે. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે ધાણા ભાજી વડે ગાર્નિશ કરીશું.
જો તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો આ સ્ટેજ ઉપર તમે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી શકો છો. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું એકદમ ટેસ્ટી નવા સ્વાદ સાથે બનેલું આ રીંગણનું શાક બનીને તૈયાર છે. ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરશું. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.